તો હેલો ગાઈસ, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો તમે જોઈ શકો છો બાજરી અને મગફળી પણ ઉગી ગઈ છે. આ બાજ બારી આવી છે, અમુક નથી આવી, અમુક ઓરી દેખાય છે, જોઈ શકો છો દૂરથી. નહીં તો બોર ઉભરાઈ ગયું. પેલી બાજરી જોઈ શકો છો, એવી તો ઉગી ગઈ છે. અને આવી હજી તાપ કાઢો તો બચી જાય, નકા ઉગી જાય. પેલી બાજરી તમને બતાવું, બધી ઉગી જાય છે. ને વાદળું ચાલે, આ બાજરી ઉગી ગઈ, ઊભી ને ઊભી બગડી ગઈ છે. અને તમને બતાવું, જોઈ લે, બધી ઊભી ને ઊભી ઉગી ગઈ છે. આ બાજરી ઢોરાને કોમાં ખાવામાં વરસાદ જોર ચાલુ પડે છે, એટલે આ તો ઉગી ગઈ બધી. નુકસાન થઈ ગયું ₹1,00,000. અને આ ચકલો બધો આવ્યા કર્યો ખેતરમાં, એ ખાઈ ગયા. ચકલો ખાઈ ગયા ચાલે, પણ બધી બકરી ગઈ, ₹1,00,000 નુકસાન થયું. અને પેલા મગફળી વાવી ગઈ છે, રેવામાં વાવી ગઈ. અને પેલા કુવા આપણી બોલેરો ટ્રેક્ટર પડ્યું છે. અને બીજી મગફળી બતાવી જશું. હા, કંકોરો આવવાની તૈયારી થઈ ગઈ છે વારી. તમને પેલા બતાવું કંકોરીને. આ બાજરી તો જોઈ લો, આ બાજ ખાઈ ગયા છે, બધી ઉગી ગઈ છે. મેં કંકોરાની વેલા તમને બતાવી દઉં. હવે બેસી જોઈ લ્યો, કંકોડીની વેલા તૈયાર થઈ જવા. ફાઇનલી આમાં આપણી ઉગી છે, એ પોકી ગયો. વરસાદને પહેલાં વાવી દીધી એટલી થઈ ગઈ છે કમ્પ્લીટ. જોઈ લો, હવે પગ ઉતરું છું બેનું છે હજી, જોઈ લે. ને બુનરા પણ રખડી ગયા અહીં. આ પગલા જોઈ લો, એના રાતે આવી ગયેલા અહીં. મગફળી જોઈ લે, ઓરે દેખાય છે કમ્પ્લીટ. પહેલી વાર પહેરી છે, પહેરની નવું લાયા પછી. આ વચ્ચે થોડીક નહીં ઉગી, ઊંડી પડી છે. બાકી ઓળીને દેખાય છે, જોઈ શકાય. કવલે બહુ થઈ ગયું. ને પેલું મોટું છે ત્યારે રહી ગયું છે, ગાળી નાખી તો પાછો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો. 5 દાડા તલંગ પડે છે, એટલે ફેરવા આવી તો ઉતરી પડે ટ્રેક્ટરમાં, એટલે પહેરાય એવું નથી. ના ભૂંડરા આ બાજથી આવેલો છું. આ બાજરી માથે પડી, આ તાર ખરાબ નીકળે, કાટાઈ ગયો. ને જોઈ લે, આ ખેતર મોટું ભરાઈ ગયું. મગફળી વાવવાની હતી, વરસાદ ચાલુ હવે પડી ગયો થોડો. ગીત પાણી ભરાઈ રહી છે ચોક ચોક. બાજરી પડી ગઈ, ડલિયા બધી ઉગી ગઈ, નદાઈ દેખાય. હવે જઈને તમને બતાવું. વેરો પડી ગયો, જોઈ શકો છો. બાજરી ઉગી ગયેલી દેખાય છે. હા, તો જઈને બતાવો, તમે જોઈ શકો છો. જોઈ લો, બધી બાજરી ઉગી ગઈ છે. ₹1,00,000 નુકસાન ગયું.
શું કરવું. અને આ ચાડીઓ પણ લગાવી બૂંદ ના આવે એના માટે. અને આ જોઈ શકો છો ચા બધી ઉગી ગઈ બાજરી. નુકસાન લાખ રૂપિયાનું થઈ ગયું છે. 5 દિવસ વરસાદ ચાલુ રહે એમ તો. એમાં પોળીઓ ભાઈ બકારા કરે, ચકલા ઉડાડે, ભાઈ પાણી ભરાઈ રહી.